સુખીઓ વાડી વાવે છે માં ઉઈગા હોય દુખિયા છોડવા પણ જેને લાગી હોય કર્મની કેણી એમાં કેને દેવા દોષ ભાઈ હે મારી લીલવા ડુંગરુની દેવી મારી માં સોટીલાની દેવી માં સાબુન જગતમાં ઓલા કારિયા ભીલ કોના ઓદર લેતા છે નો બાપ મરી ગયો જન્મતા જેની જનેતા હાલી નીકળી હોય પણ જેદી 100 મહિનાનો કાર્યો ઘોડિયાની માલિકા જેદી આહુડા કાઢતો તો રોતો તો ને ભાઈ તેદી મારી ઊંચા નીચા ખોટડા વારી મારી સાઉન્ડ આવીને ઉભરી ગઈ રેવા દે મારા કારિયા બડા કદાચ ન પિયર હોય અને જો મારી વસ્તીની માલિકા જેના માવતર કદાચ નાનપણની માલિકા હાલી નીકળ્યા હોય ને કદાચ મને સાઉન્ડ ને કદાચ હાથ કરે અને બટા જો 80 વર્ષની ડોહલી બનીને કદાચ જો આપે હાલા નાખવા નો આવને એ તેથી મને લીલવા ડુંગરની દેવીમાં સાઉન્ડ મને ખોઈ નાખે હો કોઈ મારી વસ્તીની માલિકા દુઃખના વાદળ ઘેરાણા હોય કોઈ તારા કેન્સર જેવા રોગ હોય અને કદાચ મને સાઉન્ડ હાથ કરે અને જો કદાચ જો કરગઠીય કારણ હોય અને જો કરગઠીય કારણ થોડા જેથી પાસે પડું ને તેથી મને લીલવા ડુંગરની દેવી મને સાઉન્ડ મને ખોટ લાગે હો ખોટ લાગે હો રોતા જેથી કોઈ સારા નો રાખે આ સગત જેથી કોઈ આહુડું નો દેખે તેથી આ ત્રણ પાણાના જેથી ધરમલા માંડાને બટા અહીંયા કદાચ આવીને મારી વસ્તી હાસા હૃદયથી આહુડું પાડી જાય અને કદાચ જો મારી વસ્તીનું આહુડું પડે અને જો મારી આમ હૃદયની મારી પાસે કદાચ જો જીલવા આપે નો આવને તેથી મને લીલવા ડુંગરની દેવી મને સાઉન્ડ મને એ ખાધેલા કોરિયા ખોય લાગે હો રવિભાઈ હાથ રંબાઈ મળ્યો હરનો મળ્યો બધો હાજો હરાવો બોલો પુતા
જય હો જય હો જય હો ખોડિયાર મારી પાણીમાં તમારો પ્રહાજ પછી ઓલા દુનિયાએ મારી દેખેલો નહીં પણ જરમાંથી માનને જબા અરે યાદો ખરા એ નામ્યાનમાં ખોડિયા જગતની માઈબા હે બેટા મને નેજારીને ટપોરો માર અને આવડા જલસા ગામની માલિબા હે કદાચ જો મારી બાઈના આંગણે કદાચ આવડા નવરંગા માંડવાની માલિપા બતાજો કદાચ એ કંકુનો લેખ નો માંડી દઉં ને તો મને ખોડિયાલ ને ખોટ બેસી જાય બાપો આમોન મારું નણદિયાનું નાણું વેળા પર દુઃખ મળે અને બધા કોઈ વાંચ્યું હોય હે મને ખોડિયાલ ને બાપ ટપોરો મારને જો પેલા પડકાર આવી ઊભી ન રહું ને તો જગતની માલિપા મને ગળથરાના ઘાટની મને ખોડિયાલ ને ખોટ બેસી જાય પણ મારી નેજારી મારી ખોડિયા બેટા કાકા ખૂટી જાય કદમ ખૂટી જાય મામા ખૂટી જાય મોહાર ખૂટી જાય પણ કદાચ હું ગળધરાના કાટની દેવી નેજારી ખોડિયા કદાચ જો તારા ગરીબના ભાગલે આવી સૌને અને કદાચ જો દુબળ પાણીઓ મેલીને વેગરી જાવ ને એ તે મને નેજારી મને ખોડિયા મને ખોડ લાગે હો ખોડ લાગે હો મારી વસ્તીની માલિકા ઠીક કોઈ 18 વર્ષની માલિકા કોઈ વાંધિયા હોય કદાચ મને ખોડિયાલને હાથ કરજી અને બટા જો 9 મહિને કદાચ 13 દીએ દીકરા જેવા દાન નો દઉં અને બટા કદાચ જો તારા હુકાઈ ગયેલા ઠોડસા હોય ને બટા જો કદાચ લીલા કરી નો દેખાડું ને એ તીજી મને ગળદરાના કાટની દેવી મને નજરી મને ખોડિયાલને મને એ ખોટ લાગે હો ખોટ લાગે હો
મિત્રો એવા ઠેર અહીંથી લગભગ 170-80 કિલોમીટર થાય અમારે ખોડિયાલ સ્ટુડિયો વાંકાનેર અમારે જસવંતભાઈ કુંડિયા ભલા માણા કદાચ ખોનાની હાંકળે બાંધી લાવો ને કોઈ ન લાવે પણ આપણા મોંઘેરા મહેમાન બન્યા છે એટલે અમારે ખોડિયાલ સ્ટુડિયો વાંકાનેર ને જોરદાર થોડીનો ગડગડાટથી અમારે જસવંતભાઈને બતાવી લ્યો આ બે હાથ અધર કરી જેવો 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 હા એ મારી તમે આવો તો રૂડો શોભે માનવડો એ માં તમે આવો તો રૂડો શોભે માનવડો એ આવો આવો ને મારી લોહબડિયા એ ખોડલ રમવાયા રે જય હો પણ મારા હૈયા નો પણ જઈને જઈને એ જો મારી સિકોતર માત ને એ મારી બુડતા ને વાણ તારવા તારવા માતાજી માં ભગવતી હાય મારી દરિયાની દેવી મારી સિંધના બેડાની દેવી મારી માં સિકોતર દુનિયામાં હે મારી ભગવતી મારી જોગ માયા રમતા હોય અને આપણે માં ભગવતીને 2 મિનિટ રમાડવા છે તો બધાય પ્રેમથી હૃદયના ભાવથી બે હાથ અધર કરી અને તાલીનો સહકાર આપજો મારી માં સિકોતરને રમાડવા છે ભાઈ એ રહડે રમે હે માં બેલે રમે જો હે મારી દરિયાની દેવી મારી રહડ રમા માં બેલે રમે મારી રહડ રમે જો આ વાઘેલા મારી સીધની સિકોતર વાજે આવ્યા માં બેલે રમે મારા હડે રમે ગો આ દાદી બાબા જાટ પરિવાર આ સાલાની મારી સીધની સિકોતર બેલે રમો મારા હડે રમો માં બેલે રમો મારી હુંડની ગામથી અરે
મારી માલ બાઈની સિકોતર તનવારી એક દિનો સમો માલબાઈ આઈ ભગવતી મારી સિકોતર મારી સીતના બેડાની દેવી મિત્રો એક દિના સમાની માલિકા સોરઠની માલિકા દુકાળ પડ્યો તો દુકાળ ભાઈ અને એમ કહેવાય ઓલો નવ ઘણા હાલો મારી નવ કંદર ચલઈ પણ હાલો એ મારી સિંહના સુબા હારે જેજી જન માલવા એ બેલે મોને મા એ બેલે મોને એ માતરે રોને રમે એ મારી સિકોતર મારી રમે ત્યારે મારી સિકોતરમાં આવ્યા છે ત્યારે ભાવથી બધાય 2 મિનિટ માતાજી ભગવતીના નામ ઉપર બધાય બે હાથ ઉપર કરી નાખો બધાય જોરથી હા અને કારણ તમે ને અમે તો બધા માતાજીના ભગવતીના દીકરા છે બાપા એટલે બધાય હા ખાલી 2 મિનિટ તાલીનો સહકાર બધાય દિયો હા વાળ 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 મારી વેળા તું વાળ તાર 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 મારી પેરી તું તાર વાળ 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 મારી વેળા તું વાળ તાર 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 મારી પેરી તું તાર ધરા રાજા અરે બાપ ભણવાતી ના ગણિયા તન મેળો વાતી નિરકો આયોલા નવકુળ નાગનો પાણે જરે પિતા જા અરે બાપ પિતા તારા શંકર દેવ દે રામ જા અરે બાપ રામ વાલી રામ કરી સીતા ને વાલા રામ અયોલા ભમરા ને વાલા એલા ફૂલડા રે રે
દીકરી કરોડ ને સોળા વચવાહની સૈગા માથે 52 ગજનો નેજો મારા બાપ સાલાની દેવી તું સડાવીને બેઠી છો પણ બટા મારી નો આવડી વસ્તી છે કદાચ મારા હિસાબની માલિકા આવી આવે અને જો લાલ વાવટાની માલિકા કદાચ જો કારો ડાક પડવા દઉં અને જો મારા નો આવડા પહોળાની જો માયા મેલીને જો વેગરી જાવ ને તેથી મને સાલાની દેવીને મને ખોટ લાગે હો ખોટ લાગે હો તારું નામ લઈને પહોળા દેવ દેહની માલિકા ફરે છે તારા અમારે આવડા મોમૈયા કાકા અમારે વાલા બાપાના દીકરા એમનો દીકરો અમારે દિનેશભાઈ દિનુભાઈ માતાજી ભગવતીના આધારે માતાજી ભગવતીના નામ ઉપર હજારો કિલોમીટર હાલીને થઈ રહ્યા છે મામા ભલા માળા નતા ભાઈઓ ભેગા નતા હગા ભેગા નતી માયા નતા ધન નતા દોલત પણ જેદી ભલા મારા પોતાનું પહોળું હતું એ વધેમાં ફરતું હતું જહો મારી જહો પોતાનું પહોળું વધેની માલિકા ફરતું હતું હજારો કરોડો ગવે પણ અહીંયા ઘરે પડ્યા નીંદર નથી આવતી અમારા મોમૈયા કાકાને કારણ પણ તેથી મારા બાપ સાલાની દેવી આવીને ઉભી રીતે રહેવા દે મારા મારો દીનુડો છે નો આવડો છે હું દેવી નો આવડી નથી પણ કદાચ મારા પહોળા મારું હાલાણીનું 6 મહિનાનું પહોળું 2 મહિનાનું બધામાં ગયું હોય પણ બેટા કદાચ કોઈ સાતના મહાણી આવે ને સાતના મહાણીયામાં હુઈ જાય પણ જો સસ્તા રૂવાણામાં એક રૂવાણું જો ખંડપ થવા દઉં ને તેથી મને દાદા સાલાની દેવીને ખોટ લાગે હો
બધા મારા હુંડલે ઢાકા પહોળા છે ને અને જો મારો લાયવડા તેતરા વાળો કદાચ જો ઘેરો રેઠો મેલું અને કદાચ મારા નો આવડા પહોળા છે ને મારી પાઇકમાં લઈને જેથી વેગરા મેલું ને એ તેથી મને કદાચ સાલાની દેવીને મને ખોય કાઢો ઓ કોઈ સાધુગુરો બને કોઈ વિદાગુરો બને કદાચ મને દાદા મેરુની કદાચ મને મેહાલડીને હાથ કરી અને જગતની માલિપા મારા નો આવડા પહોળા છે ને બટા જગતની માલિપા કોઈ તારું સાક્ષું મહાની આવે ને કદાચ એમાં હુઈ જાય અને મને મેહાલડીને બટા હાથ કરી અને જગતની માલિપા તારા સાધુગુરો વિદાગરાને જો ફોની માલિપા નો ભંડારું ને તેથી મને દાદા મેરુને મને મેહાલડીને ખોય લાગે હો દુનિયામાં દી જાય તો રાત નો જાય રાત જાય તો દિવસ નો જાય કારણ પોતાના પહોળા હોય ને એ વેગળા કેમ નતું આ બાપ હે વાલા દાદાનો એ મોમૈયા અને મોમૈયાના બે ફૂલડા તેથી એક ફૂલડું એમ કહેવાય છે કે દુનિયાની માલિપા ભલા માણા જેને બાળ બુદ્ધિ પણ મેલડીને એટલું હોશિયાર વાહું પાડીને કીધું તું કે હે માં આ દુનિયાની માલિપા મારા બાપ મેરુએ તને ભજ્યું હોય મારી મેલડી જોજો માં અને તેથી એ મોમૈયાને મારી મેલડી એટલું બોલી કે હે મારા દીકરા ઈ તારા રમકડા નથી ઈ તો મારા મેલડી ના છે બાપ મણી હોશિયારા થવા હું મેરુની મેલડી બોલું છું બાપ જ્યાં ભાઈઓ નો હોય ભાઈ નો હોય કાકા નો હોય કુટુંબ નો હોય એ મારા દુનિયાની માલિપા સહજ રૂવાણામાંથી એક રૂવાણું ખાંડું થવા દઉં ને તેથી મને મેરુની મેલડીને ખોટ બેહી જાય ખોટ બેહી જાય ભલે બીજા દેરા ધોવે ન ધોવે પણ મામા એક ધોઈ લે સિકોતર માતાજી લઈ લે ના ના વાંધો નહીં અમારે જેને મોંઘેરા મહેમાન એવા અમારે ત્રંબાવથી અમારે નવીનભાઈ મહાલિયા અહીંયા પધાર્યા છે માતાજીના માંડવાની માલિકા 1101 રૂપિયો દઈને મારી ભગવતીનો મારો માં ચાઉનનો માંડવો વધાવે છે એટલે અમારે નવીનભાઈ મહાલિયાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ. આ જો
મેલડીને હાથ કરે અને કદાચ મારા પહુડા હામુ જો ખોડી આંખ કરી જાય અને કદાચ જો આંખના કદાચ જો લોચર નો ખેંચી લઉં ને તેથી મને કડીના કાંગરાની દેવી મને ખોડા કન્યાની નાગની મને મેલડીને મને ખોય લાગ્યો મેલડીને મને ખોય લાગ્યો તને ભજવા વાળા તને સમજાવવા વાળા તને મનાવવા વાળા અમારા વાલા સાળવા હતા તો વયા ગયા પછી મેલડી પણ બેટા કદાચ જો એક થી એક બદર પેઢીની માલિકા કદાચ જો ખાધેલા જો કોરિયા કદાચ જો આરામ કરું અને જો મારા પહુડાથી જો વેકરી જાવ અને એવડી જગ્યા માથે જો ત્રણ પાલાનું ધરમનું માંડ્યું અને જો રામલાની જો માયા મેલીને વેકરી જાવ ને એ તેથી મને પૂરા કલીની હાથની મને મેલડીને મને ખોય લાગ્યો મિત્રો જે કોઈ છૂટા લઈ ગયા હોય માતાજીના માંડવાની માલિકા તમ તારે છૂટા જોતા હોય તો મારી પાસે પાછા સવારે બધા લઈ જાયજો પણ અત્યારે જે કોઈ લઈ ગયા હોય એ કાઉન્ટરે જમા કરાવી દેજો ભાઈ અને આ માતાજીના માંડવામાં ઉડાડી દેજો હા કોકથી કેવો માથે દુખ્યો સમય હોય મને મેલડીના હાથ કરી પણ મારા નો આવડા પહુડા છે ને બટ જો મારા નો આવડા પહુડા ને કદાચ જો ભૂખા ઉઠાડું પણ જો ભૂખા કદાચ જો હુવા દઉં ને તેથી મને ખુદા કન્યાની નાગની મને મેલડીને મને ખોય લાગ્યો
પણ મારી ખોડિયાલ ના જેવી તમે માનેલા જુગ જાય જુગનો પાયો જાય અને કદાચ એ બાપ હું વીર જો ભાખેલા ભોંયે પડવા દઉં ને તેથી મને વીરને મને ખોટ લાગી જાય છે બાપ વીરને મને ખોટું લાગી જાય મારી થોડી મૂડી નો મારા દાદા દેહલાની તૂટેલો વેલો હોય ને મને મેજારી ખોડિયાને હાથ કરી હજુ તૂટેલો વેલો જો હાલકા પાસે પડું ને તો મને તો જહલાની દેવી મને ખોડિયાને ભય લાગે ઓ એ મારી ઉકડિયાની મ્યાલની મારી કુડાકલિયાની નાગણી કદાચ મને ઉકડિયાની મ્યાલની કદાચ હાથ કરે મારી વસ્તી અને કદાચ તે વધેની મારી પાસે જાય અને જો લૂંટાવા દઉં ને તેથી મને ઉપડિયાને પણ મેળવીને મને ખોટ લાગે હો કોઈ મારી ગરીબ વસ્તીના કદાચ જો મદદરીયા નાવડા લઈ જાય નીરની દોરીઓ કદાચ જો તૂટવા દઉં ને તેથી મને દાદા ઝાલાની દેવીને મને ખોટ લાગે હો ભાડલાના સાસર આવે મને ગેલને કદાચ હાથ કરી હમણે કદાચ મને વાઘેલાના ક્રમ ભાગલાની દેવી મને રવની દેવી મને રવિશની હાથ મારા પહોળા છે અને જો મારા આઠી પહોળાને જો લૂંટાવા દો અને મારો વિશ્વાસી છોડવું બટ જો મારા વિશ્વાસી છોડવાને કદાચ જો છેતરાવા દઉં અને બધેમાં લઈ જઈ જો જાયલું બાહુ જેથી રેઠું મેલું તેથી મને રવના બેહણાની દેવી મને રવિશની મને ખોટ લાગે ઓ
મારા પહોળા દેહ મેલીને વધેમાં જાય પણ કદાચ જો મારી વસ્તીની કદાચ જો ચકલી ભમરી વાળી કદાચ જો વહેલે ખબર કાઢવા ન આવને આપણે ભલે ભલે મારા જની કદાચ મને રાવલ શાહ ને કદાચ મારી વસ્તી હાથ કરે અને જગતની માલિકો મારા પહોળા દેહ મિલીને વધેમાં ગયા હોય અને કદાચ જો મારી વસ્તીને છેતરવા દઉં ને તેથી મને રાવલ શાહ ને મને ખોટ લાગે હો ખોટ લાગે હો મારી મળે તને મનાવવા વાળા એ તને પોરણના પાંદડે પોરણવા વાળા અમારા વાલા સાળવા હતા એ તો હાલી નીકળ્યા ઈશનના સાળવા હતા એ તને જોવા નહીં મળે હમણાં